અમારા સ્વાદના શોખીન મિત્રોનું દિલથી સ્વાગત છે યોર ટેસ્ટી કુકિંગ ચેનલમાં। જી હા દોસ્તો, આજે અમે હાજર છીએ મટર પનીર રેસીપી, એ પણ રેસ્ટોરન્ટ કે ઢાબા સ્ટાઇલને પણ ભૂલાવી દે એટલી મસ્ત રેસીપી લઈને આવ્યા છીએ તમારા માટે। તો દોસ્તો, આ વિડીયોને ક્યાંય ચૂકતા નહીં અને અંત સુધી જોજો, કારણ કે આમાં ઇન્ગ્રેડિયન્ટ એડ કરવા માટે દરેક સ્ટેપ બહુ ઇમ્પોર્ટન્ટ છે। જો અમારો આ વિડીયો ગમે તો લાઈક કરજો અને અમારી ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। જી હા દોસ્તો, તો દર વખતની જેમ આ વખતે પણ તમને કંઈક અવનવી ટિપ્સ મળશે, તો કન્ટિન્યુ આ વિડીયો જોતા રહેજો। તો ચાલો શરૂ કરીએ આપણી આ મસ્ત મજાની તમારા બધાની ફેવરાઇટ રેસીપીને। દોસ્તો, તમારે ઢાબા સ્ટાઇલ ફ્લેવર લાવવી હોય તો ધ્યાન રાખો। પહેલી ટિપ્સ, અહીંયા અમે 4 ટેબલ સ્પૂન સરસ્યું લીધું છે। જો આપણી જોડે ના હોય ને તો જ સિંગ તેલ વાપરજો, બાકી સરસ્યું લેજો, ફ્લેવર મસ્ત આવશે। હવે એની અંદર સૌ પ્રથમ આપણે આખા ધાણાનો વઘાર કરવાનો છે અને ત્યારબાદ એની અંદર 2 આખા મરચાં અને ખડા મસાલામાં તજ, લવિંગ, ઇલાયચી, મોટી ઇલાયચી આટલું આપણે વઘારમાં લીધું છે। બસ આને થોડુંક હલાવી લો અને ત્યારબાદ એની અંદર 8 થી 10 કળી લસણ લીધું છે। બસ લસણને પણ આપણે આ તેલમાં પ્રોપર શેકાવા દેવાનું છે। હવે તમે જોશો અહીંયા 3 મીડિયમ સાઇઝ ડુંગળી લીધી છે, એને ચોપ કરી અને આ રીતે વઘારમાં એડ કરી છે। બહુ ઝીણી કાપવાની નથી અને બહુ મોટી પણ કાપવાની નથી। ત્યારબાદ આ ડુંગળીને વઘારમાં ખૂબ સારી રીતે સાંતળવાની છે। ડુંગળીને આપણે એક વાત યાદ રાખો કે આપણે એને ગોલ્ડન બ્રાઉન કરવાની નથી। અહીંયા આપણે આદુના ટુકડા કરીને એડ કરવાના છે, સાથે સાથે મરચાંને પણ આ રીતે કાપી એડ કરીશું। બસ આ બધું ખૂબ સારી રીતે સાંતળી લેવાનું છે। હવે જો ધ્યાન રાખવા જેવી બાબત, ડુંગળી આટલી જ આપણે ચડવા દેવાની છે, એને ગોલ્ડન બ્રાઉન કરવાની નથી। આ થઈ જાય એટલે બસ। હવે દોસ્તો, આની અંદર અમે અહીંયા 3 મીડિયમ સાઇઝના ટામેટાં ચોપ કરીને લીધા છે। બસ આ ડુંગળીની અંદર આપણે નાખીશું અને ટામેટાને ખૂબ સારી રીતે બધાની અંદર મિક્સ કરી લઈએ। હવે આ જે ડુંગળી ટામેટાં દેખાય છે એના માપના પ્રમાણમાં આપણે થોડુંક મીઠું એડ કરીશું। મીઠું એડ એટલા માટે કરવાનું કે ટામેટાં જલ્દી ચડી જાય, એટલા માટે અહીંયા આપણે શરૂઆતમાં થોડુંક મીઠું નાખી અને ટામેટાને ચઢાવવાના છે। દોસ્તો, બસ આ બધું ખૂબ સારી રીતે મિક્સ કરી લેવાનું છે। ત્યારબાદ જુઓ, અહીંયાને રીચ ફ્લેવર આપવા માટે 15 થી 20 કાજુ મેં 10 મિનિટ ધોઈને પલાળી રાખ્યા હતા, એ લીધા છે અને બસ આને આપણે એક્ઝેક્ટ 5 થી 6 મિનિટ સુધી એકદમ સ્લો ગેસમાં ચડવા દેવાનું। તો દોસ્તો, આપણો આ ગ્રેવી માટેનો બેઝ ચડીને હવે તૈયાર છે, તો એને આપણે હવે આગળની પ્રોસેસ કરીએ। તો આની અંદર 1 ચમચી જેટલી આપણે ખાંડ લેવાની છે। ગળ્યું થઈ જશે નહીં, પણ ખાંડ જરૂરી છે। ખાંડ લઈશું અને ત્યારબાદ એની અંદર 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું નાખવાનું છે કલર માટે। બસ આને ખૂબ સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને ગેસ બંધ કરી એને ઠંડુ થવા માટે આપણે સાઈડમાં મૂકી દઈશું। દોસ્તો, બીજા એક પેનમાં થોડુંક તેલ લીધું છે અને એની અંદર 200 ગ્રામ જેટલું પનીર આપણે શેલો ફ્રાય કરવાનું છે। તો આવી રીતે મોટા ટુકડામાં બધા પનીરના પીસને ગોઠવી દઈશું અને શેલો ફ્રાય કરીશું। અહીંયા આપણે એને ગોલ્ડન લેયર આવે એટલું બધું શેલો ફ્રાય કરવાનું નથી। બસ આ રીતે સ્ટર કરતા જાઓ અને પનીરને શેલો ફ્રાય કરતા રહો। અને અમારો આ વિડીયો ગમે તો આ લાઈક કરવાનું ભૂલતા નહીં। અહીંયા પનીર કેટલું આપણે કરવાનું છે, જુઓ આટલી જ લેયર દેખાય એટલું જ આપણે પનીરને શેલો ફ્રાય કરવાનું છે। હવે આ પનીરને મીઠું નાખેલા પાણીની અંદર આપણે કાઢી લઈશું। તો આપણું જે આ ગ્રેવી માટેનો બેઝ તૈયાર કર્યો હતો એ ઠંડો થઈ ગયો છે, એને આપણે મિક્સીમાં લઈ લઈશું। પણ આ વખતે ધ્યાન એ રાખજો કે આની અંદર આખા મરચાં, તજ અને તમાલપત્ર છે કાઢી લઈશું અને અહીંયા આપણી આ ગ્રેવીને શરૂઆતમાં
ચાલુ બંધ એ રીતે પીસવાની છે. ધ્યાન એ રાખજો, જો ગરમ હશે તો મિક્સરમાં બમ, એટલા માટે આને ઠંડી કરીને જ તમારે પીસવાની છે. જુઓ કેટલો મસ્ત રીચ કલર દેખાય છે. બસ આપણો આ બેજ તૈયાર છે. દોસ્તો અહીંયા આપણે બીજા વઘારમાં જીરું લીધું છે. જીરું તડકે એટલે જરાક જેટલી હિંગ લેવાની છે અને એની અંદર ખાસ ધ્યાન રાખવા જેવી બાબત કે અહીંયા 1 ચમચી જેટલો ચણાનો લોટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આ લેવો જરૂરી છે. ઘણી વખત સબ્જીમાંથી પાણી છૂટું પડે છે ને, એ ના પડે એટલા માટે આ ચણાનો લોટ. ત્યારબાદ કાશ્મીરી લાલ મરચું, આ એકદમ સ્લો ગેસ ઉપર કરવાનું છે. અહીંયા જુઓ હળદર, મરચું, ધાણા પાવડર અને કિચન કિંગ મસાલો બજારમાં મળે છે, એ 1 ચમચી આપણે અહીંયા લીધો છે. બસ આ બધું ધીરે ધીરે મિક્સ કરશો એટલામાં મસાલો પણ આપણો ચડી ગયો હશે. બસ આ બધું ખૂબ સારી રીતે મિક્સ થઈ જાય એ વખતે એક ધ્યાન રાખવા જેવી બાબત કે આની અંદર 2 થી 3 ચમચી જેટલું તમે પાણી એડ કરી દો, જેથી કોઈ મસાલા બળે નહીં. ફ્રેન્ડ્સ, આ બધું ઇન્ગ્રેડિયન્ટ્સનું માપ અમે ડિસ્ક્રિપ્શનમાં મૂકેલું છે, ત્યાં તમે જોઈ શકો છો. જો તમારે વધારે ક્વોન્ટિટીમાં બનાવવું હોય તો એને ડબલ કરજો. અહીંયા આપણે જે ગ્રેવી મિક્સીમાં બનાવી હતી એ ગ્રેવીને આપણે એડ કરીએ છીએ. બસ આ ગ્રેવીને ખૂબ સારી રીતે મિક્સ કરી લો દોસ્તો. તો આપણી આ રેસીપી બનવાની કગાર ઉપર છે. આ બધું મિક્સ થઈ જાય ખૂબ સારી રીતે એટલે એની અંદર જુઓ અહીંયા અમે વટાણા ફ્રેશ લીધા હતા એટલે 50% બાફી લીધા છે અને પછી એડ કર્યા છે. આ ધ્યાન રાખજો. અને જો ફ્રોઝન લો તો એ એન્ડમાં એડ કરજો, કારણ કે ફ્રોઝન ચડેલા જ હોય છે આમ તો. હવે જે આપણે મિક્સીમાં ગ્રેવી તૈયાર કરી હતી એની અંદર થોડું પાણી નાખી અને આપણે એડ કર્યું છે, જેથી થોડું પતલું થાય. બસ આને એક્ઝેક્ટ 3 મિનિટ સુધી પકાવવા દો સ્લો ગેસ પર. ત્યારબાદ હવે ઢાબા સ્ટાઇલ આપવા માટેની એક રીત જો, આ ખાસ અહીંયા 1 ચમચી ટામેટો કેચઅપ લીધો છે અને અડધી ચમચી જેટલો ચાટ મસાલો. આવા 2 થી 3 ઇન્ગ્રેડિયન્ટ્સ છે જે ઢાબા સ્ટાઇલ તમારો ટેસ્ટ બનાવશે. તો દોસ્તો આ બધું મિક્સ કરી લીધું છે. હવે એની અંદર ત્રીજો એક પ્રયોગ, આની અંદર ઘરમાં મલાઈ હોય એ મલાઈને તમે ફેટી અને એડ કરી શકો છો. જો ના હોય તો બજારમાં ક્રીમ મળે છે એ ક્રીમ પણ યુઝ કરી શકો છો. આનાથી ગ્રેવીનો કલર રીચ આવશે અને ગ્રેવી મસ્ત બનશે. બસ આ બધું ખૂબ સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે ને ફરી પાછું એને 2 મિનિટ માટે કૂક થવા દેવાનું સ્લો ગેસ ઉપર. જુઓ વાહ, અંદરથી તેલ પણ મસ્ત છૂટું પડીને આવવા લાગ્યું છે. હવે અહીંયા કસૂરી મેથી ખાસ ઇમ્પોર્ટન્સ, એને અમે તવી ઉપર શેકી લીધી છે. બસ એને આ રીતે ઝીણી કરી અને ઉપર નાખીશું. આપણું શાક બનવાના એન્ડ ઉપર છે. બસ આ બધું ખૂબ સારી રીતે મિક્સ કરી લો અને ત્યારબાદ આપણે જે પાણીમાં પલાળી રાખ્યા હતા એ પનીરના ટુકડાને તમે એડ કરી શકો છો. અહીંયા જો સેલો ફ્રાય ના કરવા હોય ને ડાયરેક્ટ નાખવા હોય તો પણ નાખી શકો છો. બસ લો, આપણી પનીરની સબ્જી, મટર પનીરની સબ્જી બનીને તૈયાર છે દોસ્તો. બસ હવે આ સબ્જીને ફક્ત ને ફક્ત 2 જ મિનિટ રહેવા દો. લો તૈયાર આપણી રેસીપી. મસ્ત છે ને, કેટલો મસ્ત રીચ કલર દેખાય છે, એકદમ ઢાબા અને રેસ્ટોરન્ટ સ્ટાઇલ. અહીંયા તમે મીઠું અને તમારે જેટલી થિકનેસ જોઈતી હોય એ પ્રમાણમાં તમે પાણી એડ કરી શકો છો, પણ પાણી એકદમ ગરમ એડ કરજો, આ ખાસ ધ્યાન રાખજો. તો ચાલો આપણી આ ડીશને મસ્ત રીતે સર્વ કરીએ. છે ને એકદમ રીચ દેખાવ. ઘરે બાળકો અને નાના મોટા બધાને રેસ્ટોરન્ટનું પણ ભૂલાવી દે એટલો મસ્ત ટેસ્ટ આવશે દોસ્તો. હમણાં જ જાઓ અને આ રેસીપી બનાવવા માટેની પ્રિપેરેશન કરો. ત્યાં સુધી અમે તમારી જોડેથી રજા લઈએ છીએ નેક્સ્ટ રેસીપી માટે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય અને ક્યાંય પણ તકલીફ હોય તો પ્લીઝ
कमेंट करजो, अमारी साथे तमारो प्रश्न शेर करजो अने अमारी चेनल पर नवा हो तो सब्सक्राइब करवानुं भूलता नहीं, जेथी आवी मस्त अवनवी रेसिपी आपना सुधी अमे पहोंचाडी शकीए। त्यां सुधी आवजो, बाय बाय।